હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને એવું કાજુ કારેલાનું શાક. આ શાક એટલું ટેસ્ટી લાગે છે અને જરાય કડવું નથી લાગતું. ઇવન મારી ડોટરે પણ કીધું કે ફરીથી પાછું બનાવી આપજે, એટલું એને પણ ભાવ્યું છે અને આ ટેસ્ટમાં એટલું સરસ લાગે છે ને કે તમે કાજુ કારેલાનું શાક રોજ ખાવાનું મન થઈ જશે. તો એના માટે મેં અત્યારે કારેલા લીધા છે. મેં 250 ગ્રામ કારેલા લીધા છે. એને આ રીતે પહેલાં ઉપરથી એની સ્કિન કાઢી નાખવાની છે. એની સ્કિન કાઢી અને પછી ઉપર અને નીચેથી એનો હેડ ને ટેલનો ભાગ છે એ કટ કરી લેવાનો છે. અને હવે કારેલા છે એને ગોળ આપણે સમારી લેવાના છે. અત્યારે આપણે ગોળ સમારીએ છીએ. તમારે ઊભી ચિપ્સમાં સમારવા હોય તો તમે એવા પણ સમારી શકો છો. અને અંદર જે અત્યારે આ કારેલું છે આની અંદર બી છે, એકદમ કૂણા બી છે, એટલે એમાં હું રહેવા દઉં છું. જો પાકેલા બી હોય કે કડક બી હોય તો એમાંથી કાઢી નાખવાના છે. મેં અત્યારે બીજા બધા કારેલામાંથી પાકા બી છે એ કાઢી નાખ્યા છે. અને પછી એની અંદર 1 ચમચી મીઠું લેવાનું છે અને ત્યાર પછી આ રીતે બધા જ કારેલાને મીઠાની અંદર કોટ કરી નાખવાના છે. અને આ પ્રોસેસ તમારે કરી અને તમારે બપોરે કારેલાનું શાક બનાવવું હોય તો સવારમાં જ તમારે આ રીતે મીઠું લગાવી અને એને રહેવા દેવાનું કે જેથી એની બધી કડવાશ નીકળી જશે. એટલે કારેલા તમે ગમે ત્યારે શાક બનાવો ને તો આ રીતે કોઈ પણ રીતે બનાવો, પણ એનું મીઠું છે એ લગાવી અને રહેવા દેશો ને એટલે કડવાશ નીકળી જશે ને પછી કારેલાનું શાક ક્યારેય કડવું નહીં લાગે. ડાયરેક્ટ બનાવતા હોય છે આપણે ત્યારે જે કડવું લાગતું હોય છે. આને મેં લગભગ 2 કલાક જેવા રહેવા દીધા હતા, 1.5 થી 2 કલાક જેવા. અને હવે હું આ કારેલાને આ રીતે નીચોવી અને એનું બધું પહેલાં પાણી કાઢી નાખીશ. તમે જોજો એમાંથી કેટલું બધું પાણી નીકળે છે. આ બધી કડવાશ છે એ નીકળી જાય છે. આ રીતે આપણે બધા જ કારેલાને નીચોવી અને એનું પાણી કાઢી અને એને સાઈડમાં મૂકી દેવાના છે. બધા જ કારેલા આપણા એનું આટલું પાણી નીકળી ગયું છે. અને હવે આપણે એક બાઉલમાં લઈ લીધા છે કારેલા. હવે આપણે આની અંદર બીજું તાજું પાણી લેવાનું છે અને આને એમાં ફરીથી ચોળી અને ધોઈ નાખવાના છે. આ રીતે 2 વાર પાણી લઈ અને આને ધોઈ નાખવાના છે. એટલે એમાં જે વધારાની કડવાશ થોડી ઘણી રહી ગઈ હોય તો એ પણ નીકળી જાય. હવે આપણે ડાયરેક્ટ એક કઢાઈની અંદર કારેલાને લેશું. તો આ લગ્ન પ્રસંગમાં આ શાક કારેલા તળીને બનતું હોય છે. આજે આપણે તળિયા વગર બનાવીશું. એના માટે મેં 1 મુઠ્ઠી જેટલા કાજુ લીધા છે. તમે કાજુના ટુકડા કે ફાડા લેવા હોય તો એ પણ લઈ શકો છો. અને તેલ છે એ મેં 2 ચમચી જેટલું લીધું છે. આપણે અત્યારે ઓછા તેલમાં બનાવીએ છીએ. હવે એને સરસ કાજુને ગુલાબી થવા દેવાના છે. ને આપણા કાજુ છે એ સરસ ગુલાબી થાય ત્યાર પછી આપણે એને કાઢી લેવાના છે. કાજુ છે બહુ જલ્દી લાલ થઈ જતા હોય છે, એટલે એને 1 થી 2 મિનિટ જેમાં સાતળી અને કાઢી લેવાના છે. ત્યાર પછી હવે એનો આપણે વઘાર કરીશું. તો વઘારમાં આપણે સૌથી પહેલાં જીરું લઈએ છીએ. 1/2 ચમચી જેટલું આપણે જીરું લેશું. 5 ચમચી જેટલી હિંગ લીધી છે. અને જે આપણા પાણી નિતારેલા કારેલા છે એ લઈ લેવાના છે આની અંદર. અને કારેલાને આની અંદર સાતળવાના છે. કારેલા જો તળીને લેતા હોય તમે તો તમારે અત્યારે ફટાફટ બનશે, પણ આજે આપણે તળવાના નથી એટલે અત્યારે આપણે કારેલાને આમાં જ આ રીતે જ સાતળીને ક્રિસ્પી થવા દેવાના છે. અત્યારે આની અંદર મીઠું નથી નાખવાનું કારણ કે એમાં ખારાશ ચડી ગઈ હોય છે, એટલે વધારે મીઠું નહીં નાખવું પડે. હવે આપણે આને ઢાંકી અને સતળાવા દેશું. તો તમે જોઈ શકો છો કે આ કારેલા છે આપણા સરસ અમુક કારેલા છે ક્રિસ્પી થવા લાગ્યા છે. આ રીતે આપણા કારેલા છે એ સરસ ક્રિસ્પી પણ થતા જશે અને ચડતા પણ જશે.
એનો ઉપરનું લેયર ક્રિસ્પી થઈ જશે એટલે એ તળેલા જેવી જ એનો ટેસ્ટ આવશે. આ રીતે બધા કારેલાને આપણે સરસ ક્રિસ્પી થવા દેવાના છે. હવે આપણા કારેલા સરસ ચડી જાય એટલા માટે પહેલાં આપણે એને સાતળી લીધા છે ને હવે એને ચડવા માટે આ રીતે પાણી લેવાનું છે. તો બહુ વધારે પાણી નથી લેવાનું, 1 ચમચા જેટલું આપણે પાણી લીધું છે અને એને ઢાંકી અને ચડવા દીધા છે. વચ્ચે વચ્ચે જરૂર લાગે તો ફરીથી 1-2 ચમચી જેટલું પાણી લઈ લેવાનું. અને હવે આપણે ચેક કરી લઈએ કારેલા આપણા ચડી ગયા છે, એકદમ સરસ ચડી ગયા છે આપણા કારેલા. એટલે હવે આપણે આની અંદર લસણની પેસ્ટ લઈએ છીએ. તો આની અંદર લસણનું પ્રમાણ વધારે થોડુંક આપણે લઈએ છીએ, એનાથી એનો સ્વાદ બહુ સરસ લાગશે. અને અત્યારે વરસાદમાં તો આ શાક તમે બનાવી લો ને એટલું ભાવશે ને, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. હવે એને આપણે સાતળવાનું છે અને એમાં મસાલા કરવાના છે. મસાલામાં આપણે આની અંદર 1 ચમચી ધાણા જીરું પાવડર લઈએ છીએ. ત્યાર પછી લાલ મરચું પાવડર લેવાનું છે, 5 ચમચી જેટલું લઈએ છીએ આપણે. તમને જેટલું ગમે એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. ત્યાર પછી હળદર લેવાની છે. હવે આ બધા મસાલાને સરસ મિક્સ કરવાના છે. અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની છે કે જેથી આપણા મસાલા છે એ બળી ના જાય. આમાં આપણે અડધી ચમચી જેટલા તલ લઈએ છીએ. તમે વઘારમાં પણ એડ કરી શકો છો. અત્યારે મેં શેકેલા છે એટલે અત્યારે લીધા છે. અને ઉપરથી આપણે જે સાતળેલા કાજુ હતા એ પણ લઈ લીધા છે. હવે આપણે 1 ચમચી જેટલો ગોળ લઈએ છીએ. દેશી ગોળ મેં લીધો છે અત્યારે. તમારે ખાંડ લેવી હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો. હવે આપણે આ જે ગોળ છે એ મેલ્ટ થાય અને મસાલા છે એ બધું સરસ કોટિંગ થાય એના માટે ફરીથી પાણીનો છંટકાવ કરી દઈએ છીએ. ફરીથી આપણે 1-2 ચમચી જેટલું પાણી લઈ લીધું છે અને એને હવે ઢાંકી અને બધું સરસ એકરસ થવા દેશું. જો આપણું શાક કેટલું સરસ દેખાય છે. ગોળ પણ આપણો સરસ મેલ્ટ થઈને મિક્સ થઈ ગયો છે અને શાકમાં મસાલા છે એ સરસ ચડી ગયા છે. લાસ્ટમાં અત્યારે હવે મીઠું ચેક કરી લેવાનું, કારણ કે આપણે કારેલામાં મીઠું લીધું હતું એટલા માટે અત્યારે ઓછું હોય તો થોડું મીઠું લઈ લેવાનું. અત્યારે આપણે લીંબુનો રસ લીધો છે. થોડો લીંબુનો રસ આપણે 1 ચમચી જેટલો લેવાનો છે. અને હવે ગેસ આપણે બંધ કરી દેવાનો છે. લાસ્ટમાં જ આપણે લીંબુ એડ કરવાનું છે. મેં થોડું ટેસ્ટ કરી અને મીઠું ઓછું હતું એટલે એડ કરી દીધું છે. પહેલેથી નહીં એડ કરી દેવાનું, કારણ કે કારેલામાં આપણે વધારે મીઠામાં કારેલાને પહેલાં રાખી દીધા હતા એટલા માટે. તો આપણું આ કાજુ કારેલાનું શાક છે એ તૈયાર થઈ ગયું છે. તમે જો આ રીતે ના બનાવતા હોય તો પ્લીઝ મારા કહેવાથી એક વખત જરૂરથી બનાવજો. તમારા ઘરમાં કારેલા નહીં ખાતા હોય ને એ લોકો પણ જરૂરથી ખાશે. એટલું ટેસ્ટી આ શાક લાગે છે. થેન્ક યુ.